तो બિપરજોય વાવાઝોડાની આગાહીને પગલે દ્વારકાના બંદર પર ચાર નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને દ્વારકાના તમામ બંદરો પર ચાર નંબરનું ભય સૂચક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. બંદર પર લાંગરવામાં આવેલી તમામ બોટને સલામત સ્થળે ખસેડી દેવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવાની પણ તંત્રએ સૂચના આપી, સાથે જ કાંઠા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસેડવાની તંત્રએ અપીલ કરી છે. તો બિપરજોય વાવાઝોડું જે ગુજરાતના દરિયાકાંઠે લેન્ડફોલ થવાની શક્યતા વર્તાઈ રહી છે, ત્યારે હવામાન નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે દ્વારકા અને પોરબંદરની વચ્ચે લેન્ડફોલ થઈ શકે છે. અને જે રીતે મીડિયા એપના માધ્યમથી પણ આપણે સવારથી જ જોઈ રહ્યા છીએ કે લેન્ડફોલ દ્વારકાથી ખૂબ જ નજીકથી આ વાવાઝોડું પસાર થવાનું છે અને ત્યારબાદ કચ્છના દરિયાકાંઠે તે ટકરાશે. નલિયા અને માંડવીના વચ્ચેના ભાગમાં ત્યાં લેન્ડફોલ થવાનું છે એવું હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે. ત્યારે ખાસ કરીને જે દ્વારકા છે તે દ્વારકાનો જે દરિયાઈ પટ્ટો છે ત્યાંથી લગભગ 100 કિલોમીટરની પાસેથી આ વાવાઝોડું પસાર થવાનું છે. ત્યારે દ્વારકાના તમામ બંદર પર અત્યારે ચાર નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, સાથે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. ગોમતી ઘાટ શ્રદ્ધાળુઓ માટે અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે વાવાઝોડાની આગાહીને પગલે તંત્ર એલર્ટ થઈ ગયું છે. તો સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય ફોનલાઇન પર જોડાઈ ગયા છે. ધર્મેશ, ખાસ કરીને બિપરજોય વાવાઝોડાની અસરને પગલે અત્યારે તમામ બંદર પર ચાર નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે, કેટલું એલર્ટ છે તંત્ર ધર્મેશ? અંકુર, વાત કરવામાં આવે તો ઓખા બંદરે ચાર નંબરનું ભયજનક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. વાવાઝોડાની આંશિક અસરો છે તે દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયા કિનારે જોવા મળી રહી છે, ત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના તંત્ર દ્વારા આપવામાં આવી છે. સાથે સાથે 200 જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ વર્ગ 1 અને વર્ગ 2 ના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ સતત વાવાઝોડાને અસરોને લઈને મોનિટરિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં લોકોને દરિયા કિનારે ન જવાની સૂચના પણ આપવામાં આવી છે. ગોમતી ઘાટે પણ લોકોને ન જવાની સૂચના અપાઈ છે. સાથે સાથે ફેરીબોટ સર્વિસ પણ ઓખા અને બેટ દ્વારકા વચ્ચેની બંધ કરી દેવાઈ છે અને વધુમાં શિવરાજપુર બીચ પણ યાત્રિકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા તમામ સાવચેતીના હાલ પગલાં લેવામાં આવી રહ્યા છે. જી અંકુર. જી બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.